हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा, खूब खूब हरे धन्यवाद। कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दर्शना हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम। खूब खूब स्वागत है आप सर्वांनु श्री श्री राधा गोविंद मंदिर। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। श्री श्री राधा गोविंद मंदिर नंतुर मंगलुरु तरफથી આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. પ્રભુપાદની ટ્યુનમાં ઇટ્સ વન્ડરફુલ ટુ હિયર. મારા વાંચવાનો ચશ્મા લાવજો. માતાજી. ઓકે, મંગલાચરણથી શરૂઆત કરીશું. હૃદયપૂર્વક પ્રાર્થના કરીશું કે આપણને શ્રીમદ ભાગવતમ માં અત્યારે જે કુંતી મહારાણીની પ્રાર્થનાઓ ચાલે છે એ સમજવાની, આપણા હૃદયમાં ઉતારવાની અને એ જ ભાવથી, એ જ તીવ્રતાથી પ્રાર્થના કરવાની શક્તિ ભગવાન આપણને આપે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भागवतम की जय. कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम। ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं पूजयामि
जयमुदीरयेत् ततो जयमुदीरये नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्ति भवति नैष्ठिकी प्रायस्व એટલે લગભગ નષ્ટ સમાપ્ત થઈ જાય છે સુસમાપ્ત થઈ જાય છે અભદ્ર અજ્ઞાન નષ્ટ થઈ જાય છે અને હે કૃષ્ણ જેના પર બે માઇક ચાલુ હોય તો એ બહુ જ અદ્ભુત છે અને આપણા જીવનનું લક્ષ્ય પણ છે એટલે નિત્યમ ભાગવત સેવયા આપણે નિત્ય ભાગવતનું સેવન કરવું જોઈએ ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુની યાત્રા જે છે વડોદરા એ વડોદરા અમદાવાદ સુરત એ ફાઇનલ થઈ છે એઝ ઓફ નાઉ રાજકોટનું બાકી છે પણ આ ત્રણનું એવી રીતે થયું છે કે ત્રીજી તારીખે વહેલી સવારે અરાઉન્ડ 6 o'clock he will come to Ahmedabad. He will spend full day in Ahmedabad and then Sanjay he will come to Baroda. I have requested કે ભાઈ રસ્તામાં ડાકોર આવે છે રણછોડ રાયજી તો એના દર્શન કરી શકાય એમ છે તો like that and then Baroda he will stay Baroda and next day in Baroda and in the evening next day એટલે કે 4th તારીખે સાંજે he will go to Surat અને સુરત થી બીજે દિવસે સવારની ફ્લાઇટ છે back to Mangalore. So this is how it is planned as of now. Any changes will let you know. But જેવી રીતે આપણે રોજે વાત કરીએ છીએ નિત્યમ ભાગવત સેવયા તો we must take this opportunity, right? ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત take his દર્શન અને have actually આપણે સાંભળતા હોઈએ નામ જપ કરવો જોઈએ બરાબર ને જ્યારે ભક્ત ભાગવતના મોંએથી સાંભળીએ તો સોંસરું ઉતરી જાય રાઈટ કારણ કે એના એ જ વાત છે એ જ મહત્વ છે મહાત્મ્ય છે રાઈટ બટ when we hear from the lips of a devotee then it penetrates like an arrow deep inside our heart, deep inside our consciousness, right? So let us take this opportunity. Okay, Shrimad Bhagvatam Pratham Skand 8mo અધ્યાય 29mo શ્લોક. I have to share the screen yet. અમરીશ પ્રભુએ નવું ગ્રુપ બનાવી દીધું છે અમરીશ પ્રભુ હરિ બોલ. હા પ્રભુજી મર્જ કર્યા છે બંને ગ્રુપ એમાં મર્જ કરી દીધા વાહ ભાઈ વાહ આ નવું આવ્યું છે ફીચર કેમ હા નવું ફીચર છે વોટ્સએપ માં એને કોમ્યુનિટી કહેવાય હા સરસ એકચ્યુઅલી બહુ બધા મેસેજ પોસ્ટ કરવાની જરૂર નથી એવું છે નહીં વેરી નાઇસ ચાલો 1.8.29 न वेद कश्चित् भगवन् चिकीर्षितम् तवेहमानस्य नृणां विडम्बनम् न यस्य कश्चित् हितोऽस्ति कर्हिचित्
द्वेष्यश्च यस्मिन् विषमामतिर्नृणाम् द्वेष्यश्च यस्मिन् न वेद कश्चित् भगवन्श्चिकीर्षितम् न वेद कश्चित् भगवन् तवेहमानस्य नृणां विडम्बनम् न यस्य कश्चिद् हितोऽस्ति कर्हिचित् द्वेष्यश्च यस्मिन् विषमामतिर्नृणाम् न वेद कश्चित् भगवन्श्चिकीर्षितम् तवेहमानस्य नृणां विडम्बनम् न यस्य कश्चिद् हितोऽस्ति कर्हिचित् द्वेष्यश्च यस्मिन् विषमामतिर्नृणाम् આમાં અમુક શબ્દો જે છે એ જરા ધ્યાનથી બોલવા પડે છે. કશ્ચિદ ભગવંત ચિકીર્ષિતમ, કશ્ચિદ ઈતો અસ્તિ કરહિચિત. So please take care while you lead recitation. Yes, Prabhuji. નવે કશ્ચિદ ભગવન ચિકીર્ષિતમ તવે હમાનસ્ય નૃણામ વિડંબનમ નયસ્ય કશ્ચિદ હિતોસ્તિ કર્હિશ્ચિદ દ્વેષસ્ય યસ્મિન વિષમામૃતિર્નૃણામ ન વેદ કશ્ચિદ ભગવન કીર્તિતમ ન વેદ તવેહ માનસ્ય નૃણામ વિડંબનમ નયસ્ય કશ્ચિદિતોસ્તિ કર્હિચિદ દ્વૈસ્વશ્ચ યસ્મિન વિષમામસ્તિ નૃણામ ન વેદ કશ્ચિદ ભગવન ચિકીર્ષિતમ તવેવ માનસ્ય નૃણામ વિડંબનમ ન યસ્ય કશ્ચિદ હિતોસ્તિ કર્હિચિદ દ્વેષસ્ય યસ્મિન વિષમામતિર્નૃણામ ન વેદ કશ્ચિદ ભગવન ચિકીર્ષિતમ ભગવન તવેહમાનસ્ય નૃણામ વિડંબનમ
न यस्य कश्चिदितोऽस्ति कर्हिचित् न न यस्य कश्चित् एषश्च यस्मिन् विषामृति नृणाम् द्वेषस्य न वेद कश्चिद् न वेद कश्चिद् भगवन् चिकीर्षितम् न वेद कश्चिद् भगवन् चिकीर्षितम् तवेहमानस्य नृणां विडम्बनम् तवेहमाननृणाम् न यस्य कश्चिदयितोऽस्ति कर्हिचिद न यस्य कस्य कर्हिचित् द्वेष्यश्च यस्मिन् विषमामतिर्नृणाम् विषमामतीर्नृणाम् माताजी न वेद कश्चित् भगवच्चिकीर्षितम् न वेद कश्चिद्भगवन् चिकीर्षितम् तवेहमानशृणुणां विडम्बनम् न यस्य कश्चिदितो अस्ति कर्हिचिद कर्हिचित् द्वेष्यश्च यस्मिन् विषमामति नृणाम् यस्मिन् न वेद कश्चित् भगवन् चिकीर्षितम् न वेद कश्चिद् भगवन् चिकीर्षितम् तवेहमानस्य नृणा विडम्बनम् तवेहमानविडम्बनम् न यस्य कश्चिद् इतोऽस्ति कर्हिचित् न यस्य कर्हिचित् श्रेयस्य यस्मिन् विषमामति नृणाम् यस्मिन्मतिर्नृणाम् थोडं न वेद कश्चित् भगवन् चिकीर्षितम् न वेद कश्चित् भगवन् चिकीर्षितम् तवेहमानस्य नृणां विडम्बनम् विडम्बनम् न यस्य कश्चिदितोऽस्ति कर्हिचित् न यस्य कश्चिदितोऽस्ति द्वेष्यश्च यस्मिन् विषमामतिर्नृणाम् विषमामतीर्नृणाम् શબ્દાર્થ વાંચીશું આપણે. પ્રીતિ દેવીદાસી માતાજીને બોલાવવાનું છે. બોલાવો. હરે બોલાવી કૃષ્ણ પ્રભુજી. બોલાવો. ન વેદ કશ્ચિદ ભગવં ચિકીર્ષિતम् ન વેદ ભગવन् ચિકીર્ષિતम् તવેહમાનસ્ય નૃણાં વિડમ્બનम् નૃણાં વિડમ્બનम् ન યસ્ય કશ્ચિદિતોऽસ્તિ કર્હિચિत्
નયશ્ચ દ્વેષ્યશ્ચ યસ્મિન વિષમામતે નૃણામ પ્રભુજી હું બોલાવ બોલાવો. નવેદ કશ્ચિત શીતમ તવે હમાનસ્ય નૃણામ વિડંબનમ યસ્ય કશ્ચિત દ્વિતોસ્તિ કહિર્વિચિત વેશ્યાશ્ચ યસ્મિન વિષમામતે નૃણામ ન વેદ કશ્ચિત ભગવન ચિકીર્ષિતમ તવે હમાનસ્ય નૃણામ વિડંબનમ નયસ્ય કશ્ચિદ ઇતોસ્તિ કર્હિચિદ દ્વેષ્યશ્ચ યસ્મિન વિષમામતે નૃણામ ન વેદ કશ્ચિદં ભગવતીમ કેર્ષિતમ તવે હમાનસ્ય નૃણામ વિડંબનમ નયસ્ય કચ્છિદમ ઇતોસ્તિ કહિચિત દેશસ્ય યસ્મિન વિષમામતે નૃણામ Okay. Wonderful prayers by Maharani Kunti. Let us recite શબ્દાર્થ. પ્રભુપાદ નું કન્ટ્રીબ્યુશન એટલું ઇમન્સ છે. એક શબ્દનો અર્થ ભાગવતના હજારો શ્લોકોનો દરેક શબ્દનો અર્થ આપવો કઈ નાની મોટી વાત છે. મેગા પ્રોજેક્ટ છે. નથી વેદ જાણતી કશ્ચિત કોઈ એક ભગવાન હે ભગવાન ચિકીર્ષિતમ લીલાઓ તમારી ઈહ માનસ્ય દુનિયાવી માણસોના જેવી નૃણામ લોકોની વિડંબનમ ભૂલવામાં નાખતી ન કદી નહીં યસ્ય જેનું કશ્ચિત કોઈ દયિત પ્રિય
અસ્તિ છે, અસ્તિ છે, કરહિચિત ક્યાંય, દ્વેષ્ય અપ્રિય, અપ્રિય, ચ અને, અને યસ્મિન તેમને, એમને વિસ્મા પક્ષપાતી, પક્ષપાતી, મતિહિ બુદ્ધિ, બુદ્ધિ, નૃણામ લોકોની. કોની. અનુવાદ. હે ભગવાન, તમારી દિવ્ય લીલાઓને કોઈ સમજી શકે તેમ નથી. તમારી લીલાઓ માનવી દેખાય છે અને તેથી તે ભૂલાવામાં નાખે છે. તમારે કોઈ પ્રિય નથી કે કોઈ અપ્રિય નથી. લોકો માત્ર ધારી લે છે કે તમે પક્ષપાત કરો છો. કોના કોના રેફરન્સમાં કહે છે કુંતી મહારાણી? હરે કૃષ્ણ પ્રભુજી. જયારે અભિમન્યુ જયારે જતા રહેશે તો એ ભગવાનને તો ખબર છે. પછી બીજી બાબત એ છે કે જયારે આ અશ્વત્થામાં જયારે આ બધું કરે છે એ બી ભગવાન જાણે છે. તો બધું થોડું કન્ફ્યુઝન વાળું છે ને પ્રભુજી. તો બી માતાજી કે છે. હા, પક્ષપાત એટલે દાખલા તરીકે કોઈને લાગે કે દુર્યોધન ઉપર દ્વેષ કરે છે અને પાંડવોને સ્નેહ કરે છે, તો ભગવાન પક્ષપાત કરે છે. એટલે એવું લાગે અને બધાને ઘણી બધી વાર એવું લાગતું હોય કે ભક્તોને ફેવર કરે છે. તો કુંતી મહારાણી કહે છે એવું કે તમારી લીલાઓ કેવી છે, ભૂલાવામાં નાખે છે એવી છે. યસ. શોભા માતાજી ઇઝ નોટ ધેર. યસ, બીના માતાજી વાંચો. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. પતિત જીવો ઉપર ભગવાનની કૃપા સરખી રીતે વરસે છે. કોઈ તેમનું દુશ્મન નથી. પરમેશ્વરની માનવ તરીકેની કલ્પના ગેરમાર્ગે કરનારી છે. તેમની લીલાઓ માનવના કર્મો જેવી દેખાય છે, પરંતુ ખરેખર એ દિવ્ય હોય છે અને તેમને ભૌતિકતાનો સ્પર્શ માત્ર થતો નથી. અલબત્ત તેઓ તેમના શુદ્ધ ભક્તો તરફ પક્ષપાતી તરીકે જાણીતા છે, પરંતુ ખરેખર તો જેમ સૂર્ય કોઈના તરફ પક્ષપાતી નથી, તેમ ભગવાન પણ કદી કોઈના તરફ પક્ષપાત કરતા નથી. સૂર્ય કિરણોના ઉપયોગને લીધે કેટલીક વાર પથ્થરો પણ મૂલ્યવાન બની જાય છે. જ્યારે આંધળા માણસો સામે પૂરતા સૂર્ય કિરણો હોય છે, છતાં તે સૂર્યને જોઈ શકતો નથી. અંધકાર અને પ્રકાશ પરસ્પર વિરોધી વસ્તુઓ છે, પણ તેનો અર્થ એવો નથી કે સૂર્ય પોતાના કિરણો વર્ષાવવામાં પક્ષપાત કરે છે. સૂર્ય કિરણો તો દરેકને માટે ખુલ્લા જ છે, પરંતુ તેમને ગ્રહણ કરનારની શક્તિઓમાં ભેદ છે. મૂર્ખ લોકો એમ સમજે છે કે ભક્તિ તો ભગવાનની ખાસ કૃપા પામવા માટેની ખુશામત છે. વાસ્તવમાં જે સાચા ભક્તો ભગવાનની ભક્તિભરી સેવામાં લાગેલા છે, તેઓ કાંઈ વેપારીઓ નથી. એક વેપારી પેઢી કોઈને કંઈક મૂલ્યના બદલામાં સેવા આપે છે. સાચો ભક્ત આવા બદલા માટે ભગવાનની ભક્તિ કરતો નથી, અને તેથી ભગવાનની પૂર્ણ કૃપા તેમને માટે ખુલ્લી હોય છે. દુઃખી, ગરીબ, જિજ્ઞાસુ કે જ્ઞાની કોઈ એક ખાસ હેતુ સિદ્ધ કરવા માટે ભગવાન સાથે કામચલાઉ સંબંધ ઊભો કરે છે. જ્યારે તે હેતુ સિદ્ધ થાય છે એટલે ભગવાનનો સંબંધ પૂરો થાય છે. એક દુઃખી માણસ જો પુણ્યશાળી હોય તો સાજા થવા માટે ભગવાનની પ્રાર્થના કરે છે, અને જ્યારે તે સાજો થઈ જાય છે ત્યારે મોટાભાગના કિસ્સાઓમાં તો તે ભગવાન સાથે સંબંધ રાખવાની દરકાર કરતો નથી. ભગવાનની કૃપા તો તેને માટે પણ હાજર છે, પણ તે કૃપાને પામવા માટે તેની મરજી નથી. શુદ્ધ ભક્ત અને મિશ્ર ભક્ત વચ્ચે આટલો ફેર છે. જેઓ ભગવાનની ભક્તિના સંપૂર્ણ વિરોધી છે, તેઓ ઘોર અજ્ઞાનમાં ભટકે છે. જેઓ જરૂર પડે ત્યારે જ ભગવાનની કૃપાની યાચના કરે છે, તેઓ ભગવાનની કૃપાના આંશિક લાભાર્થી છે. અને જે ભગવાનની ભક્તિમાં સંપૂર્ણ તલ્લીન છે, તેમને ભગવાનની કૃપા પૂરેપૂરી મળે છે. ભગવાનની કૃપા પામવાનો આવો તફાવત કૃપા પામનાર પર આધાર રાખે છે, અને એ પરમ કૃપાળુ પરમેશ્વરના પક્ષપાતને લીધે નથી. ભગવાન જ્યારે દયા કરીને
આ દુનિયામાં અવતરે છે ત્યારે તેઓ મનુષ્યની જેમ વર્તે છે અને તેથી એમ દેખાય છે કે ભગવાન પોતાના ભક્તો પ્રત્યે પક્ષપાતી છે, પણ તે વાત સાચી નથી. આવા દેખીતા પક્ષપાત છતાં તેમની કૃપા તો સમાન રીતે વર્ષે છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં લડતા લડતા ભગવાનની નજર સામે મૃત્યુ પામનારા બધા લોકોને યોગ્ય લાયકાત ન હોવા છતાં મુક્તિ મળી હતી, કારણ કે ભગવાનની સમક્ષ થતું મૃત્યુ મરનારા આત્માને બધા પાપોના પ્રભાવમાંથી શુદ્ધ કરી દે છે અને તેથી મરનાર માણસને પરમધામમાં ક્યાંય સ્થાન મળી જાય છે. એક યા બીજી રીતે કોઈ પોતાના સૂર્યકિરણોમાં ખુલ્લો કરે તો તેને સૂર્યની ગરમી અને તેના પારજાંબલી વાયોલેટ કિરણો બંનેનો પૂરતો લાભ નક્કી મળવાનો જ છે. તેથી સારાંશ એ છે કે ભગવાન કદી પક્ષપાત કરતા નથી. ભગવાન પક્ષપાત કરે છે એવું સામાન્ય લોકો ધારે તે ખોટું છે. હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ મીરા માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने. नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. Yes. So ભગવાન ચિકીર્ષિતમ, હે ભગવાન કહીને બોલાવે છે. નૃણામ એટલે મનુષ્યોના જેવી લીલાઓ કરે છે ભગવાન. વિડંબનમ ઇહ માનસ્ય. અને કોઈ તમને સમજી શકતું નથી. કશ્ચિત ન વેદ, આ વાતને કોઈ જાણતું નથી. બહુ મહત્વની વાત છે, પણ કોઈ જાણતું નથી. ભગવાનને કોઈ પ્રિય નથી. દયિત એટલે પ્રિય, અને દ્વેષ્ય એટલે કોઈના પ્રત્યે દ્વેષ નથી ભગવાનને. પણ લોકોની બુદ્ધિ જે છે એ વિષમ એટલે કે વિષમતા વાળી છે. સમજી નથી શકાતું ને ભગવાનને કેવી રીતે સમજવા. ઘણા બધા એવા પ્રસંગ છે કે કોઈ ઘણા બધા મોટા મોટા દેવી દેવતાઓ જે છે એ મિસગાઈડ થઈ ગયા છે. જ્યારે બ્રહ્મ વિમોહન લીલા કરી હતી, બ્રહ્માજી જ્યારે ચેક કરવા આવ્યા તો એમને જોયું કે હું જે ભગવાનને રોજ ભોગ લગાવું છું એ જ ભગવાન જો આ કૃષ્ણ નામના નાના બાળક હોય તો કે ભગવાન તો કઈ કે આવી રીતે થોડું વર્તન કરે. કેવી રીતે? તો કે પેલી વનમાં ઉજાણી છે તો ભગવાન બે હાથે ખાય છે. હવે સામાન્ય રીતે આપણે ઇવન ઇસ્કોન ટેમ્પલમાં બી જઈએ પ્રભુને ત્યાં જનરલી જમણા હાથે ખાવાની પ્રથા થાય કે આ તો કેવા છે કે આ તો બે હાથે ખાય છે. પછી એક બાળક કહે છે બીજા બાળક કૃષ્ણજીને કે આજે તો મારી માએ આ વાનગી બનાવી આપી છે. કૃષ્ણ કે લાવ લાવ મને આપને. ના, એમ નહીં આપું. તો કે આંખો બંધ કર, મોં ખોલ. તો ભગવાન આંખો બંધ કરે છે, મોં ખોલે છે. તો બીજો જે ગોપ બાળ છે એમના મોંમાં ફૂલ મૂકી દે છે. અને બધા જ ગોપ બાળો જે છે એ મજાક ઉડાવે છે કે કૃષ્ણને જેને કહેવાય ને કે મૂર્ખ બનાવી દીધા એમ. અને બ્રહ્માજી આ બધું જોવે છે. બ્રહ્માજી કહે છે ના, આ ભગવાન ના હોઈ શકે, કે ભગવાન ના હોઈ શકે. એવી જ રીતે ઇન્દ્ર જયારે જોવે છે કે આ મારી પૂજા બંધ કરાવીને ગોવર્ધનની ચાલુ કરાવીને કે આ કઈ વેદનું જ્ઞાન જ નથી, કે વેદમાં જ્ઞાન હોય તો મારા યજ્ઞ કેમ બંધ કરાવે. તો આમ કરીને એ પણ ગુસ્સે થઈ જાય છે અને મેઘરાજા મોકલે છે. એટલે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. ભગવાનને સમજવા બહુ જ મુશ્કેલ છે. એ માનસ્ય, કોઈ મનુષ્ય તમને સમજી શકતા નથી. ઘણા બધા લોકો જે છે એ ભગવાનની કોપી કરવાની અપેક્ષા રાખે છે.
કે શ્રી કૃષ્ણજી પણ સામાન્ય મનુષ્ય હતા અને આપણે પણ એમની કોપી કરીએ. આપણે કરીએ જ છીએ ને? હા, કરીએ છીએ. આપણે ક્યાં કોપી કરીએ છીએ? નહીં, અમે તો ભગવાનના ભક્ત બનવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે ભગવદ્ ગીતા ભાગવતમ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. નહીં, આપણે રાસ રમવાનો પ્રયત્ન નથી કરતા, હે ને? ઘણા બધા લોકો જે છે ભગવાનની અલગ અલગ લીલાઓનો કોપી કરવાનો પ્રયત્ન કરે. ઘણી બધી ગર્લફ્રેન્ડ્સ રાખવાનો પ્રયત્ન કરે. ભગવાનને 16,108 રાણીઓ હતી અને ગોપીઓ તો હજારો લાખો હતી, રાઈટ? પણ દેટ ઇઝ અ ડિફરન્સ, રાઈટ? સુખદેવ ગોસ્વામી લખે છે 10મ સ્કંદમાં, આપણે જયારે પહોંચીશું, જો શ્રીલા પ્રભુપાદની કૃપાથી, પરમ પૂજ્ય હિઝ હોલીનેસ જયપ્રકાશ સ્વામી ગોસ્વામી મહારાજના આશીર્વાદથી, તો જોઈશું સુખદેવ ગોસ્વામી લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણની ગોપીઓ સાથેની જે લીલા છે એને સાંભળવા માત્રથી સામાન્ય મનુષ્યોના હૃદયમાં રહેલો કામ દૂર થઈ જાય છે. તો કેન યુ ઇમેજિન કે જેમની લીલાને માત્ર સાંભળવાથી કામ દૂર થઈ જતો હોય, તો એમની પોતાની જે લીલા છે કેટલી બધી ઉત્કૃષ્ટ હશે, રાઈટ? એટલે એમને સામાન્ય સમજવી કે છોકરા અને છોકરીઓ વચ્ચેના વાર્તાલાપ જેવું, એ કેટલું જઘન્ય કહેવાય, રાઈટ? એ અપરાધ છે. પણ છતાંય સામાન્ય લોકો માનસ્ય, એ લોકો સમજી નથી શકતા એમના સૌંદર્યને, સદગુણને, ચરિત્રને. વિડંબિત એટલે કે ભગવાન જે છે એ છલ કરે છે. ભગવાન છલ કરે છે. દુર્યોધન અને શિશુપાલની સામે પણ ભગવાન હતા અને અર્જુનજીની સામે પણ ભગવાન હતા. ભગવાન એમને નથી એટલા બધા આકર્ષતા, એને ભગવાન એને જ આકર્ષે છે કે જેના હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રેમ છે. કૃષ્ણ અને બલરામ, આપણે ગઈકાલે પણ એક એક્ઝામ્પલની વાત થઈ હતી. કૃષ્ણ અને બલરામ એકદમ તરુણ વયના જેવા મથુરા નગરીમાં દાખલ થાય છે, એમને લઈને આવે છે ને, અને મથુરા નગરીમાં નીકળ્યા હોય છે. ચારે બાજુ જે ભક્ત જેવા લોકો છે જેના હૃદયમાં ભગવાન પ્રત્યે ભાવના છે, પ્રેમ છે, ઉમટી પડે છે એમને જોવા માટે. મથુરા નગરી આખી બે બાજુ આમ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને જોવા માટે આતુર છે. ચારે બાજુ લોકો પોતપોતાના કામ ભૂલીને ભગવાનને જોઈ રહ્યા છે. અને કંસનો ધોબી, એને ધોબી જે છે એ ધોબીની પાસ એ કપડા લઈને જતો હોય છે કંસના, અને સાક્ષાત કૃષ્ણ બલરામ એની પાસે જાય છે, પેલું તો એના તોરમાં ને તોરમાં. અને પ્રભુ સમજાવે છે કે એ બી જેવો તેવો વ્યક્તિ નહોતો. અનેક જન્મોમાં એને, જેને કહેવાય ને કે સેંકડો હજારો વર્ષો સુધી તપ કર્યું હતું. એટલે તો કૃષ્ણ બલરામ સામેથી આવે ને, કૃષ્ણજી સાક્ષાત સામેથી આવે. એટલે ખૂબ મોટો તપસ્વી હોય તો જ એવું બને. સામેથી જાય છે કે અમને કપડા આપ, પણ ભક્તિ નથી કરી, ખાલી તપ જ કર્યું છે. એટલે ઓળખી ના શકે, એને પ્રેમ ના આવે, એને આનંદ ના આવે. ઓહ, ભગવાનનું સ્વરૂપ, વાવ, અમેઝિંગ. પ્રભુ કહેતા હતા એક વાર કે આપણા કૃષ્ણ બલરામ મંદિર છે વૃંદાવનમાં, તો કે લોકો આખા વિશ્વમાં દૂર દૂરથી આવે છે, હજારો કિલોમીટર દૂરથી, રાઈટ? અમુક લોકો 2-3 લાખ રૂપિયાની ટિકિટ કરાવીને આવે છે, રાઈટ, દર્શન કરવા માટે. અને મંદિરની એક્ઝેક્ટ સામે દુકાનો છે, તો એમાંના ઘણા લોકો એવા હોઈ શકે કે ક્યારે ના આવતા હોય અંદર, રાઈટ? ઇટ ઇઝ લાઈક who can see, who has that eye, પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચનેન, રાઈટ? જેમની આંખોમાં પ્રેમનું કાજળ આજેલું છે ભગવાને, એમની કૃપા કરીને, રાઈટ? ઇટ્સ નોટ અવેલેબલ ટુ એવરીબડી, રાઈટ? ઇટ્સ you can say કે ઇટ્સ અ પ્રીમિયમ બ્લેસિંગ્સ, રાઈટ? તો જોવામાં આનંદ થાય. આહા, શું સ્વરૂપ છે, અદ્ભુત, વાવ, અમેઝિંગ, રાઈટ? તો જે કંસનો ધોબી છે, કંસનો ધોબી કે છે કે શરમ નથી આવતી, હું રાજા કંસનો ધોબી છું ને મારી પાસે આ કપડા છે રાજા કંસના છે ને તમે એ માગો છો? સામાન્ય ગોપબાલ થઈને કમ્પ્લેન કરી દઈશ ને તમારી તો અંદર થઈ જશો, પ્રાણ ગુમાવી દેશો. અને કૃષ્ણજી રામ દઈને ફટાકો ઝીકી દે છે અને માથું ધરતી અલગ થઈ જાય.
કપડા બી ગયા અને પ્રાણ બી ગયા. અને ઠીક છે, ભગવાન તો મુક્તિ આપે છે, એ વાત અલગ છે, પણ પીપલ ડોન્ટ એપ્રિસિએટ, રાઈટ? એટલે વી હેવ ટુ ડેવલપ. આપણે જેમ જેમ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ ધ્યાનથી કરતા જશું, સાંભળતા જશું, રાઈટ? એઝ વી ઇન્ક્રીઝ અવર ફેથ, અવર ડિવોશન, અવર સરેન્ડર, then we get that taste, then we get that understanding. સામે છે મૂર્તિ નથી, સામે છે ભગવાનનો ફોટો નથી, સાક્ષાત શ્રી કૃષ્ણ છે, રાઈટ? that understanding comes. પણ ત્યાં સુધી કે આ સામાન્ય ફોટો છે ને, ઠીક છે, હવે બીજા ઘણા ભગવાનોનો હોય છે. ઘણા લોકો કે અમારા તમારામાં ફેર શું, કે અમે આને પૂજીએ છીએ, તમે તેમને પૂછો છો, ઓલ વન એન્ડ ઇક્વલ, રાઈટ? પ્રભુ કહેતા નોટ લાઈક ધેટ, નોટ લાઈક ધેટ, રાઈટ? ઇસ્કોનમાં તમે જુઓ તો ભગવાનની જે સેવા થાય એકદમ ફર્સ્ટ ક્લાસ, હાઈએસ્ટ. એમને જે સજાવ્યા હોય તમે જુઓ તો ઓ માય ગોડ. અને એમના જે સજાવવા વાળા હોય, સાધુ હોય કે જે કોઈ પણ, એમની તમે રહેણી કરણી જુઓ તો વાવ, સો ઓસ્ટિયર ને, એકદમ જેને કહેવાય કે વેરી સિમ્પલ લિવિંગ અને વેરી હાઈ થિંકિંગ, રાઈટ? તો એ માનસ છે, એમની યોજનાને કોઈ સમજી શકતું નથી. યસ્મિન વિષમા મતિર નૃણામ. મનુષ્યોના વિચારો જે છે એ ભિન્ન ભિન્ન હોય છે. સૂર્યનો ઉદાહરણ અહીંયા આપ્યો છે કે સૂર્ય જે છે એ પ્રકાશ કરે છે, તો આંધળો માણસ હોય તો એને કંઈ ફરક નથી પડતો, સવાર પડી કે સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું કે પ્રકાશ થઈ ગયો, એને કંઈ ખબર પડે? એને કંઈ ખબર ના પડે. વી આર લાઈક ધેટ, વી આર લાઈક ધેટ, કે આપણને ખબર નથી પડતી કે ઓહો જુઓ આજે 11 છે, રવિવારનો દિવસ છે, કેટલો સરસ સમય છે, લેટ મી સ્પેન્ડ એન્ટાયર માય ટાઈમ ઇન ચેન્ટિંગ, હિયરિંગ અને વર્શિપિંગ, બરાબર? આ રીતે મારે પસાર કરવો જોઈએ. ઇનફેક્ટ જે કોઈ પણ આવે એને પણ કહેવું જોઈએ કે ભાઈ ચેન્ટિંગ, હિયરિંગ, વર્શિપિંગ યુ ડુ, રાઈટ? તમારા સંપર્કમાં તમારા કુટુંબીજનો, તમારા સ્નેહીજનો, તમારા we should say today's is Ekadashi, please don't eat grains. We should try to convince them. પણ બધાને ખબર પડતી નથી, બીકોઝ સુકૃતિ એટલી ઉત્પન્ન નથી થઈ હોતી. કાલે જયેન્દ્ર પંચાલ પ્રભુને મળવાનું થયું, તો એ કહેતા હતા કે આવી જ રીતે કે ઘણા બધાને કહું છું, ઘણા બધા લોકો કરે છે પણ ખરા, ઘણા બધા લોકો જે છે સુકૃતિ ભેગી નથી થઈ, એટલે they don't realize. પણ ભક્ત જે છે એ છોડતા નથી, એ પોતાનો પ્રયત્ન ચાલુ રાખે છે. લાઈક શીલા પ્રભુપાદ વેસ્ટમાં ગયા, નહીં તો વેસ્ટમાં જઈને હે ભગવાન કોણ સાંભળે? તો એક ઉદાહરણ છે આંધળાનું. આંધળાને સવાર પડે સાંજ પડે કાંઈ ખબર ના પડે. પછી સૂર્યકાંત કરીને એક મણી આવે છે, એ મણી જેમ જેમ સૂર્યપ્રકાશ મળે એમ એમ એનું જે એનું તેજ હોય ઉજાગર થાય છે, રાઈટ? ચક્રવાક કરીને એક પક્ષી આવે છે, તો એ પક્ષી પણ જે છે એ સૂર્યોદય જે થાય એને એનાથી શું કહેવાય, એને ડાયરેક્શન મળે છે. એને દાખલા તરીકે સવાર પડે ને એને ભૂખ લાગે અથવા એ ખાય, એવું કંઈક મીન્સ એને બહુ જ આનંદ ઉત્પન્ન થાય સૂર્યોદય થાય એટલે. પણ ઘુવડ હોય તો ઘુવડને કાંઈ ફરક પડે, રાઈટ? અથવા તો ચોર હોય તો ચોરને તો એવું અંધારું થાય તો સારું, હે ને? અંધારું થાય તો કંઈક ચોરી કરી શકાય. સૂર્યને એવું નથી કે એને ચોર પ્રત્યે દ્વેષ ભાવ છે અને સામાન્ય માણસો પ્રત્યે સ્નેહ ભાવ છે. સૂર્ય તો એની પ્રમાણે જ છે, એની જગ્યાએ જ છે, પણ લોકોને પોતપોતાની અંદર જેવો ભાવ હોય છે એ પ્રમાણે એને અનુભવ થાય છે. અને જેમ જેમ આપણા મનમાં જેવા ભાવ હોય એ પ્રમાણે અનુભવ થાય આપણને. ઇટ ડિપેન્ડ્સ. તો ભગવાન જે છે બધાના માટે સરખા છે, જગતના નિયામક છે. કોઈને ઘણા બધા લોકો એવું કે આ ભગવાને શું કામ આ પૃથ્વી પર મોકલ્યા, કેટલો પ્રોબ્લેમ છે, અમને પ્રોબ્લેમમાં નાખવા માટે જ મોકલ્યા, એવી રીતે કે. તો કુંતી મહારાણી કહે છે કે ભાઈ એ લોકો સમજતા નથી. અચિંત્ય ઐશ્વર્ય જે છે તમારું, બધા જ ગુણોથી તમે જે પરિપૂર્ણ છો. ભગવાન શબ્દની શું આપણે સંધિ કરી હતી? હરે કૃષ્ણ. ભગવત્તવાન. હા, ભગ એટલે 6 ઐશ્વર્યથી સંપૂર્ણ. હા, ભગ એટલે ઐશ્વર્ય,
ઐશ્વર્ય. ને વાન એટલે ધારણ કરવું. ધારણ કરવું. આવે છે બીજા કયા આવે? શક્તિવાન, સ્વરૂપવાન, પછી બીજા કયા વાન છે? કીર્તિવાન, કીર્તિવાન, વિદ્યાવાન, વિદ્યાવાન, પછી ધનવાન, ધનવાન, બુદ્ધિમાન, વાન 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 ચાલે છે, જ્ઞાનવાન, તો એવી રીતે ભગવાન. ભગવાન તો કે એક જ શ્રી કૃષ્ણ. પ્રભુજી માતૃમાન અને પિતૃમાન. નહીં, માન નથી, વાન ચાલે છે, વાન. ભગવાન આમાં પિતૃવાન જ છે. પિતૃવાન માતૃવાન, માતા જેવો થાય ને પિતા જેવો થાય, એ પહેલા સંસ્કારમાં આવે છે. અચ્છા, ઓકે. તો મનુષ્ય જે છે એ તમારા બધા લીલાઓ જે છે એનું અનુકરણ કરવા માંગે છે, પણ તમારી લીલાઓને તો કોઈ સમજી શકતું નથી. તમે પાંડવોની રક્ષા કરી, કૌરવોનો વધ કર્યો, તો બધાને એવું જ થાય કે તમે કોકના શત્રુ છો ને કોકના મિત્ર છો ને તમને તો દ્વેષ છે ને, પણ લોકોને સમજમાં નથી આવતું કે તમે તો બધાથી રહિત છો. પદ્મપત્ર મિવામ ભષા, ભગવાન જે છે કમલનું પાંદડું હોય ને એની પર જળ ના ટકે એવા છે. તમને કોઈ જ પ્રિય કે શત્રુ નથી. તમે અર્જુનની સાથે કેવી રીતે એક મિત્ર જેવો વ્યવહાર કરો છો, તો લોકોને ભ્રમ થાય છે. ભગવાન જે છે લોકોને ભ્રમ કરાવે છે. ભગવાન હંમેશા એવો બિહેવ કરે કે જે લોકો ન સમજી શકતા હોય એને છલ થઈ જાય, ન સમજી શકતા હોય ન જ સમજે. જેને નથી સમજવા, જેને ખરેખર શ્રદ્ધાનું ટીપું જોઈતું જ નથી, એ લોકોને ભગવાન હંમેશા એવું પ્રયત્ન કરે કે વારે વારે, ભગવાન કહે છે ને ભગવદ્ ગીતામાં કે વારે વારે નીચેની યોનિઓમાં, આસુરી યોનિઓમાં જન્મ આપે, રાઈટ? કે જેથી કરીને એને રિયલાઇઝેશન જોઈતું નથી, તો ભગવાન શું કામ આપે? જેનું બી બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય ને, કૃપા કરીને પ્લીઝ ટેક કેર. તો ભગવાન એ રીતે, એમની માયા એવી છે. અર્જુન જેવો ભક્ત, જેમ કીર્તિકુમાર પ્રભુએ કીધું કે જ્યારે પોતાની બહેનનો પુત્ર, સુભદ્રાજીનો પુત્ર, અર્જુનજીનો પુત્ર અભિમન્યુ માર્યો ગયો, છતાંય અર્જુનજીની શ્રદ્ધામાં, અર્જુનજીની ભક્તિમાં, અર્જુનજીના મિત્રતા ભાવમાં એક છાંટોય ઓછો નથી થયો. જાણે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, જાણે છે કે સર્વ જ્ઞાની છે, ભૂત ભવિષ્ય વર્તમાનના જાણકાર છે, જાણે છે કે ધારે તો પોતાની ઈચ્છા, સંકલ્પ માત્રથી બધી વસ્તુઓ પરિવર્તન કરી શકે છે. જે પોતાના ગુરુના પુત્રને, કેટલાય વર્ષો પહેલા મૃત્યુ પામી ગયેલા પુત્રને જો એ પાછો લઈ આવી શકે, તો વોટ હી કેન નોટ ડુ? કેન યુ ઇમેજિન? દેન વાય સુભદ્રાજી ડીડ નોટ પ્રે? અર્જુન કેમ પ્રાર્થના નથી કરતો અભિમન્યુને પાછો લાવી દે? કેમ 5 પાંડવો જેને અશ્વત્થામાએ માથા કાપી નાખ્યા એમના પુત્રોને, એમને કેમ પુનર્જીવિત કરવાનું નથી કહેતા? ધ ડિવોટીઝ આર લાઈક ધેટ, રાઈટ? અને ભગવાનને ખબર છે, ધેન દે અન્ડરસ્ટેન્ડ મી. ભક્તો અસીમે સખા ચેતી. ભગવાને તો યુદ્ધ પહેલા જ અર્જુનને સર્ટિફાય કરી દીધા છે, રાઈટ? વી હેવ ટુ બીકમ લાઈક ધેટ. જ્યારે આપણે એવા બનશું તો, એટલે કે નોટ ટુ ક્વેશ્ચન. પ્રભુ કહેતા હતા કે કોઈ એક બહુ જ ફેમસ આશ્રમ હતો, ત્યાં ગયા હતા, ત્યાં જોયું તો સગવડો બધી જબરજસ્ત, કે આહા શું સગવડો છે. પૂછ્યું તો કે શું કરો છો? તો કે અમે શિવજીના ભક્ત છીએ, પણ કે અમારું ફોકસ તો એ પણ છે કે જે કંઈ પણ અહીંયા આગળ પેલા રહેતા હોય સાધુ કે જેવું કોઈ પણ, એમને હાઈ ક્લાસ ફેસિલિટી આપવી. એટલે એ ફેસિલિટી જોઈને આમ એકદમ તમે જુઓ તો કે ઇમ્પ્રેસ થઈ જાઓ, આટલી બધી ફેસિલિટી. પણ હા, કે તમે નહીં કરો, કે તમે તમારું ફૂલ ફોકસ કે કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષવામાં છે. સો યુ વિલ નોટ ડુ ધેટ. યુ ઓનલી સર્વ કૃષ્ણ ફર્સ્ટ ક્લાસ, રાઈટ? તમે પોતાને તમે રીતે નથી કરતા. એટલે દેર ઇઝ અ ડિફરન્સ. ભગવાનનો ભક્ત હોય છે હંમેશા એવું ચાહે છે ભગવાનને કેવી રીતે આનંદ મળે. અને ભગવાન જેને પણ આપણને એવું લાગે કે ભગવાને આને મારીને માર્યો, જે કોઈ પણ હોય, પણ ભગવાન એને સારી ગતિ આપે છે. પૂતનાજીને માર્યા, પૂતનાને મારી, તો પૂતના જે છે એને દેવકી માતા જેવી ગતિ આપી છે, રાઈટ? એની આગળ ઘણા બધા રાક્ષસોને માર્યા. શકટ, જે પેલું ગાડું, યમલાર્જુન, ધેનુકાસુર, કેશી દૈત્ય ઘોડો બનીને આવ્યો હતો, કુવાલિયાપીડ, ચાણૂર, મુષ્ટિક,
તોસલ, કંસ બધાને માર્યા છે. શિશુપાલ, બ્રહ્માસુર, બધાને મુક્તિ આપી છે ને. શું કહો છો? બ્રહ્માસુર, વૃતાસુર, બકાસુર. હા હા, કેટલા બધા, બધાને માર્યા છે, બધાને મુક્તિ આપી છે. ભગવાને મારવાની શરૂઆત કોનાથી કરી? સ્ટાર્ટિંગ પૂતનાથી. ભગવાન કે પહેલા મારવી પણ પડશે તો માતાજીને મારવા પડશે કે પૂતનાને. અને રામ બનીને આવ્યા ત્યારે સૌથી પહેલા કોને માર્યા? તાડકા. રાઈટ. તો આ રીતે ભગવાનને શરૂઆત એ રીતે કરવી પડે છે. પણ જેને પણ માર્યા છે એને મુક્તિ આપી છે. અને એમના પ્રત્યે દ્વેષ રાખવા વાળા અથવા એમને સામાન્ય માનવા વાળા લોકો જે છે તમોગુણના પ્રભાવના કારણે આવું કરે છે. એમનો અનુભવ યથાર્થ હોતો નથી અને એમને એવું માને છે કે આ સામાન્ય મનુષ્યના જેવા છે. પણ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. રાઈટ કહે છે કે નહીં? ભગવાનના જન્મ અને ભગવાનના કર્મ, ભગવાનની લીલાઓ જે છે, ભગવાનના રૂપ, ગુણ, પાર્ષદો, ધામ, એના વિશે જો આપણે તત્વત જાણવાનો પ્રયત્ન કરીએ, શેમાંથી તત્વત જાણી શકાય? ભગવદ્ ગીતા ભાગવતમમાંથી, એ પણ પરંપરામાંથી. બીજી કોઈ રીતે જાણો કે ભાઈ કોઈને પણ પૂછો ને, મોટે ભાગે આપણે 18 ડેઝમાં કે જે કોઈ પણ આવે કે ભાઈ આવું થયું હતું એવું કે આપણે પૂછીએ ક્યાં જોયું હતું તો કે સિરિયલમાં. એમનો સોર્સ શું? તો કે સિરિયલ. હવે સિરિયલ બનાવના વાળા પોતે પણ જે છે એ ભગવાનના ભક્તો હતા નથી. ગમે ત્યાંથી પેલો મરી મસાલો નાખીને ટેસ્ટી બનાવવાનો પ્રયત્ન કરે, જે શાસ્ત્રમાં ના હોય આપવાનો પ્રયત્ન કરે. લાખો લોકો એનાથી જ જીવે. તમે ડોક્ટર બનો છો, સિરિયલ જોઈને ડોક્ટર બનો છો. લોયર બનો છો, સિરિયલ જોઈને બનો છો. એન્જિનિયર બનો છો, સિરિયલ જોઈને બનો છો. ના ને, તો કેવી રીતે તમે આધ્યાત્મિક બની શકો સિરિયલ જોઈને? ધાર્મિક અથવા તો ભક્ત બની શકો? ઇટ્સ નોટ પોસિબલ, રાઈટ? એટલે પછી બધાના મનમાં ખોટી ધારણાઓ, કૃષ્ણએ આમ કર્યું ને, કૃષ્ણએ તેમ કર્યું ને, એ જે સિરિયલ વાળો બતાવવા માંગે એવું જોવે. ઠીક છે, કૃષ્ણ અને બધી જે બાળકો માટે બની છે, દેટ્સ સેપરેટ. ઇટ હેઝ અ સેપરેટ ઇન્ટેન્શન. બટ અલ્ટિમેટલી વી હેવ ટુ ગો ઇન ડિસિપ્લિક સક્સેશન. દાખલા તરીકે શીલા પ્રભુપાદ ડિસાઇપ્લિક સક્સેશનમાં એક શબ્દ આવે છે, પરંપરામાં આવે છે, રાઈટ? ધેન આપણું પવિત્રીકરણ થાય, ધેન આપણે વધારે ભગવાનને જાણી શકીએ ને તત્વત જાણી શકીએ. જાણવાથી શું થાય? ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. આ રીતે જાણતા જઈશું રોજ, જે એવરી ડે નિત્યમ ભાગવત સેવા, અને આપણે અંદર ઉતારશું શરણાગતિથી અને એકાગ્રતાથી, તો ડેફિનેટલી ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હે ને? તો આપણે એનાથી જ્યારે શરીર છોડીશું તો આપણે ભગવાનના ધામ જાશું. અહીંયા આગળ પુનઃ આવશું નહીં. વિલ સ્ટોપ ટુડે. મેબી શોર્ટ ડિસ્કશન વિલ ડુ ટુમોરો, અને then we'll take up next 30 number. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવવૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ ભાગવતમ સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ. હરે કૃષ્ણ કે એકાદશી નો ઉપવાસ જરૂર રાખવાનો છે, વધારેમાં વધારે જપ કરવાના છે, રાઈટ? અને હા, જેને કોઈ પણ સુદામા સેવામાં હજી સુધી ભાગ ના લીધો હોય, આજના સરસ દિવસે ભાગ લઈ શકે છે, રાઈટ? અને પ્લીઝ ડુ પ્લાન. નામનિષ્ઠા પ્રભુજી જયારે આવે છે ત્યારે એમના દર્શન કરવાના, એમની જે ડિસ્કોર્સ છે એને ભાગ લેવાનો, એનો આનંદ લેવાનો પ્રયત્ન કરવાનો. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. એક્ઝેક્ટ ડેટ કઈ છે પ્રભુ? એક્ઝેક્ટ ડેટ ઇઝ 3rd and 4th. 3rd and 4th ને? હા, અને મીન્સ ત્રીજીએ સવારે આવશે અને 5મીએ સવારે નીકળશે. એઝ ઓફ નાઉ ધ પ્લાન ઇઝ કે ત્રીજીએ સવારે અમદાવાદ લેન્ડ થશે. અમદાવાદ આઈ થિંક ટ્રેનમાં આવે તો અર્લી મોર્નિંગ 6 o'clock he will reach. અને 5મીએ સવારે સુરતથી આઈ થિંક ફ્લાઇટમાં ડિપાર્ટ થશે.
પ્રભુજી બરોડા મીટિંગ નો ટાઈમ શું રહેશે એ પ્રમાણે મને ટિકિટ કરાવવાની આવવા જવાની ખબર પડે. હા, બરોડા એ ત્રીજી એ સાંજે આવશે અને ચોથી એ સાંજ સુધી રહેશે. ચોથી એ બપોર પછી આઈ થિંક એ સુરત જવા નીકળશે. સો આવી રીતનું પ્લાન છે. એટલે ચોથી તારીખે અમે આવીએ અને પછી ચોથી અમારે સાંજે નીકળી જવું હોય સુરેન્દ્રનગર માટે, તો પ્રભુજી અમે પ્લાન કરી શકીએ ને એમ. તો મેં કીધું ટિકિટ કરાવવાની ખબર પડે તો સવારની મીટિંગ છે કે બપોરની સાંજે પ્રભુજીને મળવાની? હા, સવારની બરોડામાં ચોથીની સવાર. ચોથીની સવારે એટલે બહુ આટલી બોમ્બિંગ હશે કે પછી અમે સવારે વહેલા અહીંથી નીકળીએ ને તો 12-1 વાગ્યા સુધીમાં પહોંચી જઈએ કે આગલે દિવસે આવી જઈએ એવું કરીએ કઈ? આગળના દિવસે પહોંચો તો વધારે સારું, કારણ કે ચોથી એ સવારથી તો હશે જ, પણ બપોર પછી એ સુરત જવા નીકળશે એટલે બપોરની એમની ટ્રેન હશે. તો એ રીતે પ્લાન કરો તો વધારે કન્વિનિયન્ટ રહેશે. ડિસેમ્બર મહિનામાં પ્રભુજી? યસ, ડિસેમ્બર. પ્રકાશ પારેખ પ્રભુ તમારી સાથે અલગથી વાત પણ કરવાની છે. અમદાવાદમાં પ્રભુને એસ્કોર્ટ કરવાનું અને એમને તમારા ત્યાંથી આવશે, બરાબર? એટલે તમે ત્યાં આગળ તમારું એડ્રેસ ને બધું જસ્ટ શેર કરજો. અને એટલે જસ્ટ ટુ શેર વિથ અધર ડિવોટીઝ. તો કઈ રીતનું કરી શકાય આપણે ડિટેલમાં ચર્ચા અલગથી સેપરેટલી કરીએ. પ્રભુ કાલે લેટ નાઇટ પ્રભુના ફોન હતો એટલે એટલું મોડું ફાઇનલ થયું છે એટલે આઈ કુડ નોટ કમ્યુનિકેટ યુ. પણ અમદાવાદનું તમે કોર્ડિનેટ મુખ્યત્વે, કારણ કે રસ્તા પણ જોયા ના હોય, અમે આવીએ પણ અમને ના હોય તો વી કાન્ટ. Perfectly, I'll do that, no problem. એટલે લેટ અસ ડુ ટુગેધર. હા, અને લીના માતાજી એઝ ઓફ નાઉ રાજકોટનું ફાઇનલાઇઝ કર્યું નથી. હવે આજે એક વખત પેલો મેસેજ નાખી દઈએ ગ્રુપમાં, રાજકોટમાં કેટલા જણા થાય છે એની સંખ્યા એક વખત જોઈ લઈએ તો પછી પ્રભુને એ રીતે રિક્વેસ્ટ કરી શકાય એમનો પ્લાન મોડિફાય કરવા માટે. અને દરેક સિટીમાં કેટલા જણા થાય છે એ આપણે આજે મેસેજ નાખીને એમાં એક ગૂગલ ફોર્મ નાખીને સર્વે કરી લેશું. એકોર્ડિંગલી પછી થઈ જાય. સુરતથી રાજકોટની ફ્લાઇટ છે, રાઈટ? એટલે એ પ્રભુને ગઈકાલે સજેસ્ટ કર્યું હતું અને મેં કીધું જો રાજકોટ જાઓ તો પછી દ્વારિકા કવર થઈ શકે, નહીં તો દ્વારિકા મે નોટ બી કવર. એટલે હા, દ્વારકા જવું હોય તો આવું જ પડે. એટલે પણ પ્રભુ કહે છે કે કેટલા ડિવોટી છે, મેં કીધું એકવાર ફોર્મ નાખીને કન્ફર્મ કરીએ. એઝ ઓફ નાઉ આ પ્લાન રાખ્યો છે, અમદાવાદ, બરોડા, સુરત. અને મે બી 2 દિવસમાં આપણે કન્ફર્મ કરી લેશું બેઝડ ઓન જેટલા બી લોકો અંદર પોતાનું નામ લખાવે છે. હા, નકર પછી અમે અમદાવાદ કે બરોડા આવશું, પણ આવશું તો ખરા જ. હરી બોલ. બહુ સરસ, બહુ સરસ, બહુ આનંદ થશે. અને તો પ્રભુજી ત્યાંથી કોણ, એટલે સચ્ચિદાનંદ પ્રભુજી બી આવશે ને? લગભગ 2 જણા તો આવશે. હા, પ્રભુની સાથે પ્રભુ કહેતા હતા કે કોઈને લઈ લે. શિવા, હા, સચ્ચિદાનંદ પ્રભુ એ જ ને, શિવા જે કે છે. અને બોમ્બે એ લોકો 2 જણા જતા. હા હા, પણ ગઈકાલે પ્રભુએ બુકિંગ એમનું એકલાનું કરાવ્યું, પણ કે હું કરી દઉં છું. એટલે હા, 2 તારીખ સુધી મારી ડ્યુટી છે તો આઈ કેન પ્લાન. હરી બોલ. પ્રભુજી, તમે સુરતના જાણકાર બી છો, રાઈટ? પ્રભુજી, સુરતમાં પછી અવાજ કપાઈ ગયો માતાજી. સુરતમાં? હા, સુરતમાં ક્યાં ઉતરવાના છે? હા, સુરતમાં શ્યામા વલ્લભા દેવીદાસી માતાજી. વિશુ કે વાસુ શું કે છે? આઈ ડોન્ટ નો. હજીરા જતા આવે છે ને, આઈ થિંક, રાઈટ? હજીરા તો પછી અલગ થઈ જાય. નહીં, વેસુમાં છે. તો વેસુ આવશે, રાઈટ? એડ્રેસ ને બધું સેન્ડ કરશો ને? હા હા હા, બધું જ ગ્રુપમાં આપણે શેર કરી દેશું. હા, હરે કૃષ્ણ. હા, વિલાસ પ્રભુ શું કહેતા હતા? એટલે ત્યાં જે વેસુ છે સાઉથ ગુજરાત યુનિવર્સિટી એરપોર્ટ ની પાસે છે એ એરિયા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અવાજ નથી આવતો. હા, મે બી નેટવર્ક પ્રોબ્લેમ. હા, બોલો બોલો. હા, એકચ્યુઅલી વેસુ એટલે અમારે એરપોર્ટ ની પાસે છે, અમારે તે એરિયા છે. અચ્છા અચ્છા, ઓકે. તો કોર્ડિનેટ કરીએ આપણે. અમરીશ પ્રભુ, આપણે ગ્રુપમાં એક મેસેજ નાખીશું અને ફાઇનલ કરીશું. ને એક ગૂગલ ફોર્મ બનાવડાવી લઈએ, જેમાં બધા પોતપોતાનું એ નાખી દે અને દેન
આપણે પછી એ ફાઇનલ કરીને ઇટિનરી આપી દઈએ. અત્યારની ઇટિનરી મૂકશું અને ભવિષ્યમાં મતલબ કે બીજા કોઈની ઈચ્છા હોય તો એ રીતે કરશું. ઓકે. હું પ્રભુજી ગ્રુપમાં નથી તો જરા મને જોઈ લેજો. પ્રકાશ પ્રભુજી. હાજી. હા હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.